गुलाब जांबु कदना 30% जेटली खांडनी चासणी छे गुलाब जांबु बना गुलाब जांबू हो गुलाब जांबू न लगे कैप्सूल लगे तो खाई जाए स्वाद अरे मतलब हो गुलाब जांबू ना आकार नड़ाकार बने छे अर्ध गोलक लगाया એની કુલ લંબાઈ આપી છે જો આ શબ્દ કેવી લંબાઈ આપી છે કુલ લંબાઈ ગુલાબ જાંબુ લંબાઈ આપી 5 સેન્ટીમીટર બરાબર ઘણો મોટો ગુલાબ જાંબુ 5 સેન્ટીમીટર સ્કેલ માં તમે 5 સેન્ટીમીટર જોઈ શકો માપ એટલું માપ થાય બરાબર कुल लंबाई है 5 गुलाब जांबू की कुल लंबाई है 5 और व्यास है 2.8 चासणी हशे जो सवाल पूछो 45 गुलाब जांबू नु घनफळ केटलु होय सवाल आपो चेन्ज करनाखो छे गुलाब जांबू घनफळ सुधी वांधो नथी पण आपणे पूछवानुं शुं आव्युं छे खांडनी चासणी केटली हशे ओके तो हवे आ आकृति ऊपर थोड़ी नजर करीए तो जो बाबू आ आखो व्यास जे छे ए 2.8 होय तो आना परथी आपणे उमेरी शकीए के जे त्रिज्या होय ए केटली हशे तो के r बराबर 2.8 ना अर्धा करो એટલે 1.4 આ 1.4 હોય તો ઊભું માપ કેટલું થઈ જાય આપણ પાસે 1.4 છે સમજાણ એટલે આ પાસે 1.4 છે કેમ કે અર્ધગોળકમાં બધી બાજુ સરખી જ હોય ને આ ત્રિજ્યા જ કહેવાય આની ત્રિજ્યા હોય આ ત્રિજ્યા તમને અત્યારે આદર્શ પરિસ્થિતિમાં દોરવામાં થોડી મિસ્ટેક હોય એટલે તમને એવું લાગે છે આ માપ નાનું છે અને આ 1.4 ઈ માપ મોટું છે આની કરતા દોઢ ગણો હોય એવું લાગે છે પણ ધારી લેવાનું આદર્શ સ્થિતિમાં જેમ આલુ પર કેમ ગુલાબ જાંબુ આપણે આવો આપ્યો છે તમારે ધારી લેવાનું ધારો કે આ બે માપ કેવા છે એ જ રીતે અહીંયા પણ આ ત્રિજ્યા કેટલી થશે તો કે 1.4 છે અને આ ઊભું માપ પણ થાય 1.4 છે એટલે આ માપ કેટલું લેવાનું છે તમારે 1.4 આ માપ કેટલું લેવાનું છે 1.4 હવે 1.4 1.4 એટલે ટોટલ આ બે કરો તો 1.4 થાય 1.4 થાય 2.8 આખું માપ કેટલું છે આપણી પાસે 5 સેમી એમાંથી જો એટલું માપ બાદ કરવામાં 1.4 બરાબર તો આ જે હાઈટ છે બરાબર એ નળાકારની ઊંચાઈ કેટલી થાય 5 - 1.4 - 1.4 તો h = 2.8 અહીંયા ઉતાવળમાં 3.2 જો પણ નહીં ગુણ गुलाब जांबू नु वर्णन कर आवा केटला गुलाब जांबू छे तो के 45 छे तो अहीं आकृति में जेम दर्शायु छे ए प्रमाणे
गुलाब जांबु नलाकार ना बने छेड़े अर्धगोलक लगाव्या होय तेवा आकारनो कुल गुलाब जांबुओ कुल गुलाब जांबुनी संख्या 45 छे कुल केटला गुलाब जांबुओ छे 45 गुलाब जांबुओ छे बराबर तो आप गुलाब जांबुमां जे आव्यो तो बराबर ए चर्चा हवे जोईए तो आमां आकार केटला टोटल आपणने मळ्या छे तो के बे आकार छे बराबर एक पहेलो आकार थयो थशे आपणी माटे अर्ध गोलक माटे તેનું શું લખશું આપણે અર્ધ ગોલક માટે અને બીજું જે લખવાનું છે એ છે નળાકાર માટે અર્ધ ગોલક માટે જે માપ લેવાનું છે બરાબર એ વ્યાસ કેટલો આપ્યો છે જો અર્ધ ગોલક ની અંદર આપણે વ્યાસ આપી દીધો છે બરાબર સોરી ત્રિજ્યા આપી દે ને ડાયરેક્ટ कुल लंबाई 5 सेमी अने व्यास जे छे ए छे 2.8 तो व्यास बराबर लखो 2.8 सेमी व्यास केटलो लखशो 2.8 सेमी त्रिज्या जे छे ए छे व्यास ना छेद मां 2 એટલે ત્રિજ્યા r બરાબર 2.8 ના છેદ માં 2 તો r બરાબર થશે 1.4 અર્ધગોળક નું કામ કરે अर्धगोलक की संख्या कितनी है अर्धगोलक की कुल संख्या है यार ये हमें बात करें नलाकार की तो नलाकार के अंदर यानी जो त्रिज्या है ये कितनी था अर्धगोलक की त्रिज्या कितनी था अर्धगोलक की त्रिज्या माने यहां पर r बराबर 1.4 सेमी था r 1.4 सेमी यानी जो ऊंचाई है एज अपन आ रीते मैसे कुल ऊंचाई माइनस बे गुणिया अर्ध गोलक त्रिज्या अथवा अर्ध गोलक ऊंचाई एवं लखो तो वांधो नहीं कि आनी ऊंचाई एज कई रीते मळे तो कुल ऊंचाई है 5 5 माथी जो 5 माथी 1.4 અને નીચેનો 1.4 આ બે 1.4 1.4 બાદ કરો તો વચ્ચેનો ભાગ છે ઊંચાઈ કેટલી એટલે અહીંયા રહેશે 1.4 1.4 ના ડબલ 2.8 તો h બરાબર મળશે 2.2 સેન્ટીમીટર તો નળાકારની ઊંચાઈ આપણને કેટલી મળી 2.2 સેન્ટીમીટર નળાકાર તો એક જ છે આપણી પાસે હવે સુધી આપણે घनफल बराबर तो एक गुलाब जामुन का घनफल बराबर हम तो 45 गुलाब जामुन का घनफल एक साथ शोधी नाखिए 45 गुलाब जामुन का घनफल एनी माटे कई रीते मारे तो के 45 गुणिया एक गुलाब जामुन का घनफल एक गुलाब जामुन का जे घनफल मळे એને ગુણ્યા કેટલા કરી નાખવાના છે 45 બરાબર તો 45 કૌંસમાં હવે એક ગુલાબ જાંબુમાં કયા બે આકાર છે તો કે નળાકારનું ઘનફળ વત્તા બે અર્ધ ગોળકનું ઘનફળ નળાકારનું ઘનફળ વત્તા બે અર્ધ ગોળકનું ઘનફળ 45 नलाकार નું ઘનફળ લેશો पाई आर स्क्वायर h વત્તા આમાં r અને h અલગ કરવાની જરૂર નથી કારણ કે h માત્ર નળાકારમાં જ છે ગોળામાં અર્ધગોળકમાં કાઈ h હોય નહીં અને r તો બીની સરખી છે એટલે r ને h સેમ જ રાખશું અહીંયા બે અર્ધગોળકનું ઘનફળ છે એટલે 2 ના છેદમાં 3 पाई r f બરાબર 45 આમાંથી पाई r स्क्वायर पायर स्क्वायर कॉमन ले लीजिए तो 45 गुणिया पायर स्क्वायर बात सामान्य आई जाए यहां पायर स्क्वायर सामान्य आई जाए मात्र शू बचे h यहां 2 નું
चार छेद में त्रण पाई आर स्क्वेर अहीं त्रण आर छे त्रण आर मांथी बे आर जो अहीं बहार आवी जाय त्रण मांथी बे बहार आवे तो अहीं केटला आर वधे 45 गुणिया पाई 22 सप्तमांश गुणिया आर आर नो माप छे 1.4 पण आर नो वर्ग छे એટલે આપણે આવું લખશું 14 ના છેદ માં 10 14 ના છેદ માં 10 1.4 માંથી પોઈન્ટ કાઢ નાખે તો થાય 14 ના છેદ માં 10 વત્તા h h છે 2.2 2.2 વત્તા 4 ના છેદ માં 3 ગુણ્યા r r એટલે 14 ના છેદ માં9 × 5 = 20 9 × 5 = 10 जो बाळको 2 नो छेद सरखो करवो होय तो तमे लोको लसा गुस्सा में एवं भेणा छो के सरवाळो करवा माटे समछेदी होवो जोईए बेना छेद केवा होवा जोईए सरखा आना छेद में जो आ वच्चे प्लस निशानी छे आ निशानी कई छे वच्चे प्लस एक आ पद छे अने बीजो आ पद छे आना छेद में 10 छे आना छेद में 10 छे अहीं 3 छे अहीं 3 आवता नथी तमारे शुं करवुं जोईए 3 वडे गुणी अने 3 वडे आ संख्याने भागी नाखो तो जो 3 अने 10 10 × 3 = 10 100 × 5 = 5 तो अंश नो गुणाकार करवामां आवे बराबर तो जो 11 × 3 એટલે 33 14 × 2 એટલે 14 × 2 = 28 28  કેટલા કરવાના છે તમારે 33 તો સમજાણો 14 × 2 = 28 11　 = 33 0 × 8 = 24 2 × 3 = 6 6 × 2 = 8 આખો ગુણાકાર જે છે એ આવો આવે છે 11 × 27 = 28 / 100 એનો અર્થ એવો છે કે એક ગુલાબ જાંબુનું ઘનફળ જે છે એ એક ગુલાબ જાંબુનું ઘનફળ આપણને જે મળ્યું એને ગુણ્યા આપણે કેટલા કરીને કા છે અહીંયા 45 એક ગુલાબ જાંબુનું ઘનફળ એને ગુણ્યા 45 એટલે 45 અહીંયા આપણે સાથે જ ગુણીને કા છે એટલે ટોટલ 45 ગુલાબ જાંબુનું ઘનફળ 45 ગુલાબ જાંબુનું
14 बराबर हमें जो आप पॉइंट प्राप्त आवे तो कितना आवे से जवाब 11 27.28 सेमी घन जे એટલું ઘન પર 45 ગુલાબ જાંબુ છે હવે આપણે રકમ માં તો એવું આપ્યું હતું કે 30% ખાંડની ચાસણી છે ટકાવારી બરાબર કેટલા હોય હંમેશા 100 હોય ટકાવારી કેટલા ગણવામાં આવે છે 100 બરાબર તો હવે અહીંયા હું એમ લખું કે ઘનફળ અને ગુલાબ જાંબુ નું ઘનફળ અને ખાંડની गुलाब जांबू जो 100 जेटलू घनफळ धरावता होय 100% बराबर एटले के 100 सेमी घन जेटलू तो एमां खांडनी चासणी केटली छे 30 जेटली आ घनफळ छे सेमी घन मां आने आपने से मार ऐसे सेमी घन यानी 100% खाने जा सकने जाए मानो के गुलाब जामुन 100 सेमी स्क्वायर घन पर दरावे तो एनी समय खाने जा सकने के लिए घन पर दरावे 30 सेमी स्क्वायर सेमी घन सॉरी तो यह 100 के लिए तकाते खाने जा सकने 30 तो आपने जवाब कितना मेरा बच्चे यह जो 11 27.28 से कितना हो गया 11 27.28 है क्या तो खांडनी चासणी नू घनफळ बराबर 30 × 11 27.28 / 100 आ 0 0 कैंसिल 11 27.28 એને ગુણ્યા કેટલા કરવાના છે 3 11 27 28 એને ગુણ્યા 3 7 3 24 2 3 2 6 2 8 7 3 21 5 2 6 2 8 3 3 81 84 છેદમાં 10 બરાબર પણ અહીંયા પોઈન્ટ પછી કેટલા અંક હતા 2 અને અહીં પોઈન્ટ પછી કેટલા અંક આવશે 2 આ પોઈન્ટ અને છેદમાં જે 10 છે એટલે હજી એક સ્ટેપ સામે ખસી જાય એટલે 338.184 સેમી ઘન એટલે ખાંડની ચાસણી હશે તો ખાંડની ચાસણી નું ઘનફળ ખાંડની ચાસણી નું ઘનફળ કેટલું મળે છે 338.184 સેમી ઘન જેટલું ઘનફળ મળે गुलाब जांबू में 45 गुलाब जांबू लेवाना छे केटला गुलाब जांबू लेवाना छे 45 એટલે એક ગુલાબ જાંબુના ઘનફળને કેટલા વડે ગુણીને કા 45 પણ એક ગુલાબ જાંબુમાં બે આકાર હતા એક નળાકાર અને બે અર્ધગોળક એક ગુલાબ જાંબુમાં કેટલી વસ્તુ છે એક નળાકાર છે અને બે અર્ધગોળક છે તો આનું સાદુરૂપ આપવાથી આપણને 45 ગુલાબ જાંબુનું ઘનફળ કેટલું મળ્યું તો કે 1127.28 સેમી ઘન હજી આપણને એમ કીધું છે કે ઈ જે 45 ગુલાબ જાંબુઓ છે એની અંદર 30% ખાંડની ચાસણી છે મતલબ ટકાવારી હોય તો એ કેટલા હોય 100 તો 100 કેટલા ટકા છે 30% ખાંડની ચાસણી હોય તો 1127.28 ખાંડની ચાસણી કેટલી હશે તો આ બે નો ગુણાકાર થાય બરાબર તમે ત્રિરાશી ભણેલા છો આ બે નો ગુણાકાર છેદમાં 100 તો આ રીતે કરવાથી 338.184 સેમી ઘન બરાબર એટલું આપણને ગુલાબ જાંબુનું ઘનફળ મળે शंकु आकार जो आ भाग काढ़ी देवा मतलब ते मानी सको कि स्टेन्ड है लाकड़ा स्टैंड है
જેમાંથી આ ચાર શંકુ આકારના ભાગ કાપી લેવામાં આવેલા છે. તમે સમજી શકો કે જેમાં શું કરવામાં આવ્યું છે, તો કે પેન ગોઠવવામાં આવે છે. તો આ ચાર ભાગ જે છે એને કાપી લેવામાં આવેલા છે. આ ભાગ છે એ કાપી લીધા. લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, તો લંબઘન નું ઘનફળ તો મળી ગયું. ચલો આ આખું જે લાકડાનું લંબઘન છે એનું ઘનફળ તો મળી જાય આપણે, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. છિદ્રના ભાગની ત્રિજ્યા એટલે આની જે ત્રિજ્યા છે બરોબર, આ ત્રિજ્યા બહુ નાની થશે અહીંયા બરોબર, જીરો પોઈન્ટ પાંચ છે બરોબર. ત્રિજ્યા એની જે છે 0.5 અને ઊંડાઈ આપી છે. ઊંડાઈ કહેવાય એને અત્યારે શું લેવાની, ઊંચાઈ તરીકે બરોબર. નીચેના ભાગમાં હોય એટલે ઊંડાઈ કહેવાય. આપણે ગયા લેક્ચરમાં વિચાર્યું હતું, બે લેક્ચરથી આ વસ્તુ સમજતા આવીએ છીએ કે ઊંડાઈ જે છે એ જેની શું થઈ જશે, ઊંચાઈ થઈ જશે. એ આપી છે 1.4 છે. અને ટોટલ આવા કેટલા શંકુ આકારના છિદ્ર છે, તો કે ચાર છે. અને એની સંખ્યા આપી દીધી છે. તો તમે એમ કીધું છે કે આ સ્ટેન્ડ નું ઘનફળ શોધો. તો સ્ટેન્ડ નું જો ઘનફળ તમારે શોધવું હોય તો એની માટે શું કરવું પડશે, તો કે પહેલા લંબઘન નું ઘનફળ અને લંબઘનના ઘનફળ માંથી આ આખું જે લંબઘન પેટી છે એનું ઘનફળ શોધી લો. એનું ઘનફળ આ ત્રણેયનો ગુણાકાર, એમાંથી ચાર શંકુને બાદ કરી દેવો. ચાર શંકુને શું કરવાના છે એમાંથી આપણને જવાબ મળી જાય. લંબઘન માંથી ચાર શંકુ આકારના લંબઘન માટે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ બધા માપ આપી દીધા છે. જુઓ 15 સેમી પહોળાઈ આપી છે, 10 સેમી અને ઊંચાઈ આપી છે 3.5. ત્યાર પછી અહીંયા છે શંકુ માટે. શંકુની ટોટલ સંખ્યા કેટલી છે, તો કે શંકુ ટોટલ છે 4 છે. શંકુ કેટલા છે એ ત્રિજ્યા આપી દીધી છે. ત્રિજ્યા આર છે 0.5 સેમી અને ઊંચાઈ આમ તો એની ઊંડાઈ લેવી પડશે ને, જેને આપણે ઊંડાઈ કહી દઈએ. ઊંડાઈ h 1.4. તો આપણે એમ કીધું છે કે લાકડાના સ્ટેન્ડ નું ઘનફળ શોધો, તો બહુ સરળ છે. લાકડાના સ્ટેન્ડ નું ઘનફળ બરાબર, લાકડાના સ્ટેન્ડ ના ઘનફળ માટે શું કરશો, તો કે લંબઘન નું ઘનફળ માઇનસ 4 ગુણ્યા શંકુ નું. લંબઘન ના ઘનફળ માંથી તમે 4 શંકુ ને બાદ કરો બરાબર, એટલે તમને લાકડાના સ્ટેન્ડ નું ઘનફળ મળે. લંબઘન નું ઘનફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ માઇનસ 4 શંકુ નું ઘનફળ. શંકુ નું ઘનફળ સૂત્ર છે 1/3 πr² h. આના માપ છે આપણી પાસે 15, 10 અને 3.5 બરાબર. એટલે લંબાઈ પહોળાઈ ઊંચાઈથી માઇનસ 4/3, 4 × 4/3 પાઈ નું માપ લેશું આપણે 22/7. આ 4 × 4/3 પાઈ એટલે 22/7 આર,
आर यहाँ जो आपने आपी चाहिए 0.5 अगर 5 ना छेद में 10 5 ना छेद में 10 गुनिया एच नो माप जैसे 14 इले 1.4 इले 14 क्लियर 7 2 14 बराबर हमें 5 2 10 अने बी एम एक इंच इधर लगे आधे छेद में बोले ऐसे ही 3.5 એને ગુણ્યા કરવાના છે 15 બરાબર અથવા તમે આને આમ લખી શકો 15 ગુણ્યા 10 ગુણ્યા 35 ના છેદમાં 10 માઈનસ 22 ગુણ્યા 4 બરાબર અથવા તો 4 5 20 જો આમ કરી શકાય 4 5 20 બરાબર 20 નો ખાલી 2 થયો બગડો 0 એમ ના રાખો 4 5 20 બરાબર ને એમાં બગડો અને અહીંયા 22 એટલે 22 2 44 4.4 525 આનો ચોકડી ગુણાકાર કરી નાખો બરાબર 525 ગુણ્યા 3 અને 4.4 એટલે આને ગુણ્યા 3 5 3 15 નો 5 જો વધી 1 3 2 6 ને 1 7 5 3 15 15 75 માઈનસ 4.4 છેદમાં આવશે ઓકે 15 75 માઈનસ કરવાના છે 4.4 પોઈન્ટ નીચે પોઈન્ટ આવે બાળકો એટલે અહીંયા 0 અહીંયા 10 કરી દો અહીંયા થઈ ગયા 6 અહીંયા થઈ ગયા 4 એટલે અહીંયા 0 7 5 એટલે જવાબ આવશે 15 70 પોઈન્ટ 6 છેદ માત્ર હવે આ બે નો ભાગાકાર 15 70 પોઈન્ટ 6 એટલે 3 5 3 15 0 7 3 2 6 7 3 2 6 1 0 3 3 9 1 1 3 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
તે કેટલું મળે છે 523.53 સેમી ઘન જેટલું મળે છે આ લાકડા બાકી રહેતા લાકડાના છે બરોબર જે આ ચાર શંકુ કાઢ્યા પછી કેટલું ઘન મળે છે 523.53 સેમી ઘન